नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू माय चैनल एजुकेशन। फ्रेंड्स, वी आर वंस अगेन हियर टू डिस्कस अबाउट यूनिट नंबर 8 अवर फीदर फ्रेंड्स दैट इज गिवन इन स्टैंडर्ड 10 इंग्लिश। इन दिस वीडियो वी आर गोइंग टू डिस्कसिंग अबाउट द ट्रू फॉल्स स्टेटमेंट्स दैट आर आस्क्ड इन एसएससी बोर्ड एग्जामिनेशन सेक्शन ए क्वेश्चन नंबर 11 to 15 कंटेनिंग 4 मार्क्स, 4 गुण नो अगत्यनो प्रश्न। मित्रों, तमने जे परीक्षा में पूछाय छे अने तमारे मां ट्रू अथवा फॉल्स एवं लखवानो होय छे, तो मित्रों आ वीडियो मां आपणे वात करवानी छे जे 8मो यूनिट अवर फीदर फ्रेंड्स आपणा पीछा वाला पक्षीओ, एमां 25 जेटला स्टेटमेंट जे छे एनी आपणे वात करीशुं। जो इंस्ट्रक्शन विल बी गिवन लाइक धीस, राइट वेधर द फॉलोइंग स्टेटमेंट्स आर ट्रू ओर फॉल्स, के नीचेना वाक्यो स्टेटमेंट्स अथवा सेंटेन्स वॉट एवर वर्ड इज यूज, कोई पण प्रकारनो शब्द आपवामां आवी शके छे के नीचेना वाक्यो साचा छे के खोटा ए लखो। मित्रों, घणा बधा मित्रों एवुं करता होय छे डायरेक्टली ट्रू फॉल्स लखी नाखे छे, पण तमारे एवुं करवानुं नथी। यू विल हेव टू राइट द होल सेंटेन्स एंड देन यू विल हेव टू राइट द ट्रू ओर फॉल्स वॉट एवर इट इज इन टू बॉक्स। पेन्सिल थी बॉक्स बनाई लखी सको छो, अंडरलाइन करी सको छो, पण तमने हाईलाइट थवुं जोईए, स्टेटमेंट पण लखवानुं अने वाक्य साचुं छे के खोटुं ए पण लखवानुं। तो मित्रों जोईए फर्स्ट स्टेटमेंट अहीं आपेलुं छे, शुभांगी सो ए लुइस ग्रीन स्पेरो, के शुभांगीए पेडास परथी लीली चकली जोई हती। तो मित्रों वाक्य आवशे खोटुं, कारण के इट वोज नॉट स्पेरो, ए टेलर बर्ड हतुं। तो वाक्य केवुं आवशे? फॉल्स। अहीं एवुं आवे के टेलर बर्ड, तो वाक्य साचुं आवे। क्वेश्चन नंबर 2, मित्रों अहीं आपणे डिस्क्रिप्शन पण जोईए जेथी करीने तमने खबर पड़े, तमारे वाक्य बरोबर समजवानुं छे। द मेल होर्नबिल टेक्स केर ऑफ फीमेल एंड न्यूबोर्न चिक्स, के जे नर होर्नबिल छे ए मादा होर्नबिल अने एना नवजात बच्चाओनुं ध्यान राखे छे। तो वाक्य एकदम साचुं छे, बराबर ट्रू छे। थर्ड सेंटेन्स, शुभांगी सो ए नंबर ऑफ टेलर बर्ड्स नेस्ट इन द पोलो फॉरेस्ट, के शुभांगीए पोलो फॉरेस्ट ने, એટલે પોળોના જંગલો જે ઉત્તર ગુજરાતમાં આવેલા છે એમાં તેણે ઘણા બધા હિંમતનગરથી આગળ જે આપણે જાણીએ છીએ ઘણા બધા ટેલર બર્ડ દરજીડાના માળા જોયા છે। તો વાક્ય ખોટું છે, ફોલ્સ છે, ટેલર બર્ડ નહીં પણ વેવર બર્ડ એટલે કે સુગરીના માળા જોયા હતા। ક્વેશ્ચન નંબર 4, ધ ફિમેલ ઇન ઓલ ધ સ્પીસીસ ઇઝ ડલ ઇન કમ્પેરિઝન વિથ ધ મેલ, કે નરની સરખામણીમાં બધી જ જાતિઓમાં જે માદા છે એકદમ થોડીક નિસ્તેજ હોય છે, ડલ હોય છે। તો વાક્ય સાચું છે, ટ્રુ છે, એનું ઉદાહરણ પણ આપણે જોયું હતું, ઇન ધ કમ્પેરિઝન વિથ ધ ટેલર બર્ડ, કે દરજીનાની કમ્પેરિઝનમાં આપણે જોયું હતું। એલો સ્ક્રીન મેલ હોય અને જે રસ્ટ હોય બદામી હોય એ ફિમેલ હોય। ત્યાર પછી 5th ક્વેશ્ચન, બીકોઝ ઓફ અવર કેરલેસનેસ ધ પોપ્યુલેશન ઓફ વલ્ચર ઇઝ ડીક્રીઝિંગ, ડીક્રીઝિંગ એટલે બિકમિંગ લો, ધીમું પડવું અથવા તો ઓછું થવું, કે આપણી કેરલેસ એટલે બેકાળજી બેદરકારીના કારણે જે ગીધની વસ્તી છે એ ઘટવા લાગી છે। તો વાક્ય સાચું છે, ટ્રુ છે, કારણ કે ડાયક્લોફેનેકનો આપણે યુઝ કરીએ છીએ પક્ષી પ્રાણીઓના દવામાં। ક્વેશ્ચન નંબર 6, બર્ડ્સ શુડ બી ફેડ વિથ ગ્રેઇન્સ એન્ડ ફરસાણ્સ, કે પક્ષીઓને આપણે અનાજની સાથે સાથે ફરસાણ પણ આપવું જોઈએ। તો વાક્ય ખોટું છે, ફરસાણ ન આપવું જોઈએ, ગ્રેઇન્સ એન્ડ વોટર, તો આપણો જવાબ સાચો પડશે। ત્યાર પછી ક્વેશ્ચન નંબર 7, પ્રે બર્ડ્સ લાઈક વલ્ચર્સ હન્ટ સ્મોલર બર્ડ્સ ફોર ધેર ફૂડ, કે વલ્ચર ગીધ જેવા જે શિકારી પક્ષીઓ છે પોતાના ખોરાક માટે નાના પક્ષીઓનો શિકાર કરે છે। તો વાક્ય સાચું છે, બરોબર, વલ્ચર છે એ શિકારી પક્ષી પણ કહી શકાય, એ નાના પક્ષીઓનો શિકાર કરે છે, બરાબર, તો વાક્ય એકદમ સાચું આવશે। ક્વેશ્ચન નંબર 8, ધ વેવર બર્ડ એન્ડ ધ ટેલર બર્ડ આર ધ સેમ બર્ડ્સ, કે વેવર બર્ડ એટલે કે સુગરી અને ટેલર બર્ડ એટલે કે દરજીડો બંને સેમ બર્ડ્સ છે, સારા એકદમ સરખા પક્ષીઓ છે। વાક્ય ખોટું છે, વેવર બર્ડ એટલે દરજીડો થાય એ માળો ગૂંથે, ટેલર બર્ડ છે ગ્રાસ લાઈક થ્રેડ લાઈક ગ્રાસ નો ઉપયોગ કરીને પોતાનો માળો બનાવે છે, એટલે બંને ડિફરન્ટ બર્ડ છે। વાક્ય ખોટું છે, બરોબર, સેમ ની જગ્યાએ ડિફરન્ટ શબ્દ આવે તો આપણું વાક્ય સાચું પડે। ત્યાર પછી સેન્ટેન્સ નંબર 9, બર્ડ્સ કેન ટ્રાવેલ એનીવેર વિધાઉટ ધ હેલ્પ ઓફ એ મેપ, કે કોઈ પણ નકશાની મદદ વગર પક્ષીઓ ગમે ત્યાં મુસાફરી કરી શકે છે। ઇટ ઇઝ અ ટ્રુ સ્ટેટમેન્ટ, બરોબર, આપણે જોયું હતું કે વિધાઉટ એની મેપ ધે ટ્રાવેલ ઇન ધ ઇવનિંગ મોર્નિંગ વોટ એવર યુ કેન સે। 10th સ્ટેટમેન્ટ, માઇગ્રેટરી બર્ડ્સ જનરલી ટ્રાવેલ ઇન લાર્જ ગ્રુપ ઓર ફ્લોક્સ, ટોળામાં અથવા સમૂહમાં
प्रवासी पक्षी सामान्य रीते उड़े छे। तो वाक्य साचू छे। वी शेप मां अलग अलग समूह आपणे जोया हता एनी वात आमां करी शकाय। 11th स्टेटमेंट, द ग्रे होर्नबिल्स आर जनरली नॉट फाउंड इन द इंडियन सब कॉन्टिनेंट। भारतीय उपखंड में ग्रे होर्नबिल सामान्य रीते जोवा मळता नथी, ફોલ્સ છે, કારણ કે જોવા મળે છે અને ભારતીય ઉપખંડમાં જોવા મળે છે એટલા માટે ભારતના કેટલાક વિસ્તારોમાં જોવા મળે એમ કહી શકાય ને। વાક્ય સાચું પડે પણ અહીંયા વાક્ય ખોટું છે, કારણ કે નોટ શબ્દ વપરાયેલો છે એ જનરલી નોટ નો હોય તો વાક્ય સાચું પડે। 12th સ્ટેટમેન્ટ, મેલ વેવરબર્ડ વેવ્સ મોર દેન વન નેસ્ટ ઇન ધ નેસ્ટિંગ સીઝન। કે નર સુગ્રી છે એ માળો બાંધવાની જે ઋતુ છે એમાં એક કરતા વધારે માળા બનાવે છે। વાક્ય સાચું છે, બરોબર, આપણે જોયું હતું એમાં ઘણા બધા માળા બંધા બનાવે છે। હા, અડધો માળો પૂર્ણ થાય એટલે ફિમેલ ને ગીત દ્વારા બોલાવે, જો માળો ગમે તો બંને એકબીજા સાથે માળો બનાવે, ને ન ગમે તો માળો ત્યજી દેવામાં આવે, એટલા માટે એવા ઘણા બધા માળા હોય કે જે અબેન્ડન કરવામાં આવેલા હોય, અને મેલ વેવરબર્ડ છે એ નેસ્ટિંગ સીઝનમાં ઘણા બધા નેસ્ટ બનાવે છે। 13th સ્ટેટમેન્ટ જોઈએ મિત્રો, ધ બીક ઓફ એ વલ્ચર હેઝ એન એક્સ્ટ્રા પોર્શન લાઈક એ હોર્ન। કે ગીધની જે ચાંચ છે એ સિંગડા જેવી અલગ એક ભાગ હોય છે, સિંગડા જેવું, તો વાક્ય ખોટું છે। વલ્ચર નહીં પણ વલ્ચરની જગ્યાએ કયું આવે, હોર્નબિલ આવશે, હોર્નબિલ ને હોય તો હોર્નબિલ આવે તો વાક્ય સાચું પડે, પણ અહીંયા વલ્ચર આપેલું છે એટલે ઇટ ઇઝ એ ફોલ્સ સ્ટેટમેન્ટ। 14th જોઈએ, 14મું વાક્ય, શુભાંગી ઇઝ મિત્રા સિસ્ટર દેવાંગી ફ્રેન્ડ। મિત્રો આટપટું વાક્ય છે, તમે વાંચજો એટલે ખબર પડશે કે શુભાંગી છે મિત્રાની બહેન દેવાંગીની ફ્રેન્ડ છે। વાક્ય ખોટું છે, શુભાંગી જગ્યાએ દેવાંગી આવે, દેવાંગીની જગ્યાએ શુભાંગી આવે, કે મિત્રની બહેન જે દેવાંગી છે એ મિત્રની બહેન શુભાંગીની ફ્રેન્ડ છે એવું પણ કહી શકાય, બરોબર, પણ અહીંયા વાક્ય ફોલ્સ આવશે કે દેવાંગી ઇઝ શુભાંગી સિસ્ટર મિત્રા ફ્રેન્ડ, એ મિત્રાની ફ્રેન્ડ છે, બરોબર, એટલા માટે વાક્ય ખોટું આવશે। ત્યાર પછી 15th સ્ટેટમેન્ટ, 15મું વાક્ય, બર્ડિંગ ઇઝ દેવાંગી પેશન। કે પક્ષીઓ વિશે જે માહિતી મેળવી દેવાંગી નો શોખ છે, તો વાક્ય સાચું છે, બરોબર, દેવાંગી ની પેશન છે બર્ડિંગ, દેવાંગી ઇઝ પેશનેટ અબાઉટ બર્ડિંગ, ટુ નો અબાઉટ બર્ડ્સ। 16th સ્ટેટમેન્ટ, તો હોર્નબિલ ઇઝ કન્સિડર્ડ સ્કેવેન્જર્સ ઓન ધ અર્થ। સ્કેવેન્જર્સ એટલે સફાઈ કરનારા પક્ષીઓ, હોર્નબિલ છે સફાઈ કરનારા પક્ષીઓ તરીકે ઓળખાય છે, ગણવામાં આવે છે, તો વાક્ય ખોટું છે, હોર્નબિલ નહીં પણ વલ્ચર્સ, ધ વલ્ચર્સ આર કન્સિડર્ડ અથવા કોલ્ડ ધ સ્કેવેન્જર્સ ઓન ધ અર્થ, એટલે વાક્ય ખોટું આવશે। ત્યાર પછી 17મું વાક્ય, રોઝી પેસ્ટર ઇઝ નોન એઝ વૈયા ઇન ગુજરાતી। તો આ વાક્ય કેવું આવશે મિત્રો, ટ્રુ છે, રોઝી પેસ્ટર ને ગુજરાતીમાં વૈયા કહેવામાં આવે છે, એટલે વાક્ય સાચું છે। 18th, એ પ્રવાસી પક્ષી પણ છે, ઇટ ટેક્સ નિયરલી 18 મંથ્સ ફોર મેલ વેવર બર્ડ ટુ કમ્પ્લીટ નેસ્ટ બિલ્ડિંગ। કે નર સુગ્રીને પોતાનો માળો પૂર્ણ કરવામાં 18 મહિનાઓ જેટલો સમય લાગે છે। મિત્રો મંથ વપરાયેલો છે એટલે વાક્ય કેવું આવશે, ફોલ્સ આવશે, એની જગ્યાએ શું હોવું જોઈએ, 18 ડેઝ, 18 દિવસ આવે। ત્યાર પછી મિત્રો જુઓ, ખાલી એક જ શબ્દ ના આધારે તમારો જવાબ ખોટો પડી શકે છે, એટલે બરોબર વાંચવાનું વાક્ય, જરા પણ ઉતાવળ નહીં કરવાની, સમજવાનું પછી તમારે લખવાનું છે। 19th સ્ટેટમેન્ટ, તો ટેલર બર્ડ ઇઝ નોન એઝ સુગ્રી ઇન ગુજરાતી। ટેલર બર્ડ એટલે દરજીરો, ને ગુજરાતીમાં સુગ્રી કહેવામાં આવે છે, વાક્ય ખોટું છે, ટેલર બર્ડ નહીં પણ વેવર બર્ડ આવે। 20 એટલે કે 20મું વાક્ય, ધ વેવર બર્ડ સ્ટીચીસ ઇટ્સ નેટ વિથ ગ્રીન લીવ્સ એન્ડ ફાઈબર ઓફ ધ ટ્રીઝ। કે વૃક્ષોના પાંદડાઓ લીલા અને વૃક્ષોના રેસાઓ દ્વારા એ વેવર બર્ડ એટલે સુગ્રી પોતાનો માળો ગૂંથે છે, તો વાક્ય ખોટું છે, બરોબર, વેવર બર્ડ ની જગ્યાએ શું આવે, ટેલર બર્ડ આવે, અને વેવર બર્ડ એમ નામ રાખવું હોય તો તમારે આગળનું વાક્ય કે થ્રેડ લાઈક ગ્રાસ લીવ્સ આવે, એટલે આ વાક્ય આપણું ખોટું આવશે। ત્યાર પછી 21મું વાક્ય જોઈએ મિત્રો, કે 21st જે સ્ટેટમેન્ટ આપેલું છે, ધ વેવર બર્ડ ઇઝ ગિફ્ટેડ વિથ ધ સ્કિલ ઓફ વેવિંગ ઇટ્સ નેસ્ટ। કે સુગ્રી જે છે, વેવર બર્ડ છે, એને ભગવાને માળો બાંધવાનું સ્કિલ આપેલું છે, વાક્ય એકદમ સાચું છે, ઇઝ કમ્પ્લીટલી ટ્રુ સ્ટેટમેન્ટ। 22 જોઈએ, ડાયક્લોફેનક ઇઝ હાર્મફુલ ફોર ધ કેટલ। કેટલ એટલે ગ્રુપ ઓફ ડોમેસ્ટિકેટેડ એનિમલ, પાલતુ પ્રાણીઓ માટે ડાયક્લોફેનક ખૂબ જ ખતરનાક છે, તો ફોલ્સ છે, કેટલ માટે નહીં, પણ કેટલ તો દવા માટે ઉપયોગ કરવામાં આવે છે, એ વલ્ચર્સ માટે ખતરનાક છે, એટલે વલ્ચર્સ આવે તો આપણું વાક્ય સાચું આવે, અને વાક્ય સાચું કરવું હોય તો વલ્ચર્સ મૂકવું પડે અથવા હાર્મફુલ અને ઇઝની વચ્ચે નોટ મૂકવું પડે, બંને માંથી કોઈ પણ એક તમે બનાવી શકો છો। ક્વેશ્ચન નંબર 23, વી શુડ નોટ ફીડ બર્ડ્સ ગાંઠિયાસ બીકોઝ ઇટ ઇઝ વેરી હાર્મફુલ ટુ ધેર સ્ટમક। કે આપણે પક્ષીઓને ગાંઠિયા આપવા જોઈએ ન જોઈએ, કારણ કે એના પેટ માટે ખૂબ જ ખતરનાક છે, વાક્ય એકદમ સાચું છે, ટ્રુ છે।
24th स्टेटमेंट द माइग्रेटरी बर्ड्स ट्रावेल टू इंडिया फ्रॉम कोल्ड कंट्रीज के प्रवासी पक्षीओ छे भारत मा ठंडा विस्तारों माथी आवे छे एकदम साचो वाक्य छे ट्रू छे लास्ट स्टेटमेंट जोईए मित्रों अहीं आपेलुं छे 25th स्टेटमेंट ड्यूरिंग देर रिटर्न माइग्रेशन द माइग्रेटरी बर्ड्स फ्लाय इन द अर्ली मोर्निंग के પોતાનું પાછું જવાનું જે પ્રવાસ હોય બરોબર ત્યારે પાછા આવવાની મુસાફરી હોય ત્યારે પ્રવાસી પક્ષીઓ સવારે ઉડે છે તો વાક્ય ખોટું છે બરોબર ડ્યુરિંગ ધેર રિટર્ન માઇગ્રેશન ધે ફ્લાય ઇન ધ ઇવનિંગ સાંજે ઉડે છે પણ જ્યારે ધે અરાઇવ્સ ઇન ઇન્ડિયા ભારતમાં આવે છે ત્યારે તેઓ સવારમાં ઉડે છે તો મિત્રો આ હતા આપણા સ્ટેટમેન્ટ 1 ટુ સ્ટેટમેન્ટ 25 25 જેટલા સ્ટેટમેન્ટ બધા જ પ્રકારના વાક્યો મિત્રો અહીં આપવામાં આવેલા છે યુ કેન રાઇટ ઇન યોર નોટબુક ઓલસો યુ કેન પ્રેક્ટિસ બાય વોચિંગ ધીસ વિડીયો આઈ હોપ દેટ યુ હેવ અન્ડરસ્ટુડ ઓલ ધ લાઇન્સ ઓલ ધ સ્ટેટમેન્ટ એન્ડ ધ મિનિંગ ઓફ ધીસ ક્વેશ્ચન વેરી વેલ તમે ખૂબ જ સારી રીતે સમજી ગયા છો તમને મિત્રો પરીક્ષામાં ખૂબ જ મદદરૂપ થશે તમે વારંવાર વિડીયો જુઓ અને એનો અભ્યાસ કરો નોટબુકમાં